હાથ વરમ કોઈ આ કોલર ઝાલ્યો નહીં ભાઈ, અને જો કદાચ આ ઝાલ્યો ને ભાઈ કોલર તો ઠીક, આ દાઢીમાં હાથ નાખે ને ભાઈ, જો એના ઘરે કદાચ ઘોડિયા લગીન ના ઉઠાઈ લઉં તો એટલે હું ગંગાબાનો દીકરો બચી જાય. પેઢી દુઆ કરી કરીને મરી જાય ભાઈ. જો અહીંયા કદાચ જવાશો પાકવા દઉં તો એટલે હું ગંગાબાનો દીકરો મટી જાઉં ભાઈ. તું લખી લેજો, કારણ કે હું 5 ઓરા મર બોલું એ બનાવી દઉં છું ભાઈ. એવું નહીં કાલ ના બને, અને નહીં બને તે દાડો આ રહ્યો ઓઢ્યોની ના નામનો પછેડો ઉતારી લેવાનો ઝાલા. શું કહું ભાઈ? એટલે તપસ્યા પાકી હોય ઝાલા, મેલોડીને કઈક કરવું હોય માણા તો જોઈએ, નકર એકલી એકલી બોલીને કોને કે ભાઈ. અને જોકે બાપુ કઈ અમાર ઘોડીમાં ધૂણીને નહીં કહેતા જા મેલડી એવું કે આવું કરી આલે, એવું જ કે માતાને કઈ જતારો થઈ જ જાય છે. ચમ એને ભરો એ ભાઈ, તારે અહીંયા જિંદગી ખર્ચી નાખી ઝાલા, અને આ મેલડી આ ખોડિયાર આ ગોગો એવું બોલે છે ભાઈ કે આ જિંદગી ખર્ચી નાખી ને ભાઈ, જે દાડો જવાનો ટાઈમ થાય જો હચળી લાંબી કરીને લેવા ના આવું તો મારું ભાઈ આવું નકામું પડે. અને એક દીકરી રોતી રોતી આવી, ખોટું નીકળે માથું ઉતારી મારા મહાદેવના ચરણમાં નાખી દેવાનું. અમરભાઈ હા બાપા, પણ રોતી રોતી આવી ભાઈ, અને મને કે દેવના ઘરનો વખો આવ્યો છે ભાઈ. એટલે કીધું શું થયું ભાઈ? કે મારો ભાઈ હતો ને એને કદાચ નાગ આપડી ગયો છે. શું કહું છું ભાઈ? તો ઠીક ગમનભાઈ, પણ 24 કલાકથી દવાખાને પડ્યા છે ભાઈ, અને ડોક્ટર એવું કે છે કોબરા છે ભાઈ. શું કહું? એટલે મેં કીધું ભાઈ દવાખાને આનો ઈલાજ થાય, હું શું કરું? કે કદાચ જો કદાચ તમારો મહાદેવ પાદરો હશે ભાઈ, અને કદાચ જો કદાચ 4 આંગળીની ભૂને બોલતી હશે. પિન્ટુભાઈ ખોટું જ બોલતો નહીં ને ભાઈ? હાચો દાદા હાચો. એટલે ગમનભાઈ દીકરીની આંખમાંથી ગમે એ નાચની હોય, મેં તો મારી દીકરી જ માની છે ભાઈ. એટલે એક આંખમાં શ્રાવણ અને એક આંખમાં ભાદરવો ગમનભાઈ. હાચો દાદા. એટલે આ આંગળું જઈને મારેથી રેવરાણું નહીં ભાઈ. એટલે મેં મારા ધર્મના થાકેલો તો હતો, પણ મારા ધર્મના દીવા હું નજર કરી. કળિયુગ છે ભાઈ. હા બાપા, માણા પડકું ફેરવી લે ધર્મ ના ફેરવ ભાઈ. રાત દાડો કદાચ તારી માળા ઝપી છે ભાઈ, સમય નું ભાન રાખ્યું નહીં, આવનાર ને કદાચ મોડો જવાબ નહીં આલ્યો. જો આજ કદાચ તારા સતની મારી ધૂળની આજ કદાચ ખરી વેળા આવી છે. ગ્યામરભાઈ વધુ તો નતો બોલ્યો ભાઈ, પણ એ દીવા હમું જોયું અને એવું બોલ્યો ભાઈ કે કદાચ તું ઘરે પાછલે દવાખાને જઈને કદાચ પલંગે હોય અને જો કદાચ ઇન્દુ કાંડું ઝાલી ના તારો ભાઈ એવું કે ભોળા તો